જય જીનેન્દ્ર। આજે આપણે નાસ્તા માટે બનાવવાના છે કાંદા પોહા। તો ચાલો આપણે એની સામગ્રી જોઈ લઈએ। આ છે પોહા, મેં ધોઈ અને એને ભીંજાવી રાખ્યા છે। કાંદો લીધો છે એક, 4 મરચી લીધી છે કાપીને, લીંબુ છે, કડી પત્તો છે, કોથમીર છે, આ કાકડી છે, આ ટમેટા છે, આ ખમણ છે, સેવ છે, સિંગદાણા જે તળી લીધા છે મેં, આ થોડા કાજુ લીધા છે અને આપણો આ મસાલો રાઈ, હળદર અને મીઠું બાકી છે, મીઠું લઈ લઈએ। તેલ ગરમ થવા દઈએ, પછી આપણે એમાં રાઈનો વઘાર કરશું। આપણે એમાં હવે રાઈ નાખી દઈશું। આમાં આપણે હવે મરચી નાખી દઈશું, કડી પત્તો નાખી દઈશું, ગેસ થોડું ધીમો કરશું, થોડી હળદર નાખી દઈશું, કાંદા નાખી દઈશું, A few moments later. હવે આ કાંદા આપણા થઈ ગયા છે, પોહા નાખી દઈશું। મીઠું નાખી લઈશું, થોડીક સાકર નાખી દઈશું, કોથમીર નાખી દઈશું, લીંબુ નાખી દઈશું, આપણા તૈયાર થઈ ગયા છે। હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ।